આર્ટિકલના બે પ્રકાર હોય છે. એક હોય છે ડેફિનિટ આર્ટિકલ અને બીજો હોય છે ઇનડેફિનિટ આર્ટિકલ. આમાં ઇનડેફિનિટ આર્ટિકલ જે છે એ અને એન છે, પરંતુ ડેફિનિટ આર્ટિકલ છે એ છે ધ કે ધી. આના ઉચ્ચારણમાં કન્ફ્યુઝન છે. પ્રોનાઉન્સિએશન કઈ રીતે કરવું એ આપણી મુશ્કેલી છે. તો એનું નિરાકરણ એકદમ ઇઝી છે. જો આ જે વાક્ય છે ઇન્ટેલિજન્ટ સ્ટુડન્ટ, આ ઇન્ટેલિજન્ટ સ્ટુડન્ટ એટલે કે બુદ્ધિશાળી વિદ્યાર્થી, એની આગળ આર્ટિકલ THE અને આપણે ધ બોલશું કે ધી બોલશું. ધ ઇન્ટેલિજન્ટ સ્ટુડન્ટ એમ સાચું છે કે ધી ઇન્ટેલિજન્ટ સ્ટુડન્ટ આમ સાચું છે. ત્યાર પછીનું વાક્ય જુઓ, THE પાવરફુલ મશીન, શક્તિશાળી યંત્ર. તો આને આપણે ધ બોલશું કે ધી બોલશું, એનું સોલ્યુશન છે અહીંયા. જો આ એડજેક્ટિવ પાવરફુલ છે, આ એડજેક્ટિવ છે ઇન્ટેલિજન્ટ, આ શબ્દો જે છે એની શરૂઆત કયા અક્ષરથી થાય છે? તો આ આઈ થી શરૂઆત થાય છે અને આની શરૂઆત થાય છે પી થી. તો નિયમ એવો છે કે જે શબ્દની શરૂઆત સ્વર વાઉલ્સ એનાથી થતી હોય, એટલે કે AEIOU થી શરૂ થતો હોય એવો શબ્દ હોય, એની આગળ આર્ટિકલ THE જે આવશે એનું પ્રોનાઉન્સિએશન ધી કરવામાં આવશે. તો આ વાક્ય આ રીતે બોલાશે, ધી ઇન્ટેલિજન્ટ સ્ટુડન્ટ. અને કોન્સોનન્ટ એટલે કે વ્યંજનથી જે શબ્દની શરૂઆત થતી હોય એની આગળ THE એને બોલવામાં આવશે ધ, એટલે ધ પાવરફુલ મશીન. આ રીતે આ વાક્યને બોલવામાં આવશે. એટલે અહીંયા શરૂઆત આઈ થી થઈ છે, અહીંયા પી થી શરૂઆત થઈ છે. તો એકદમ ઇઝી વાત છે. ફરી એકવાર સમજી લઈએ કે જે શબ્દની શરૂઆત AEIOU એટલે કે સ્વર, એને ઇંગ્લિશમાં કહેવાય છે વાઉલ્સ, એનાથી થતી હોય તો એની આગળ જે THE આવે છે ડેફિનિટ આર્ટિકલ, એનું ઉચ્ચારણ થશે ધી ઇન્ટેલિજન્ટ સ્ટુડન્ટ. ત્યાર પછી જે શબ્દની શરૂઆત કોન્સોનન્ટ એટલે કે વ્યંજનથી થતી હોય એવા શબ્દની આગળ જો THE આવતું હોય તો એનું પ્રોનાઉન્સિએશન થશે ધ પાવરફુલ મશીન. થેન્ક યુ.